ગુજરાતીઓનું નવું વર્ષ શરૂ થયું છે ત્યાં જ યુવી ઇવેન્ટ્સ અમદાવાદીઓ માટે એક અનોખો સંગમ લઈને આવ્યું છે જેનું નામ છે શુભારંભ એક નવી શરૂઆત. નામ જાણીને આશ્ચર્ય થાય કે આ તેવળી હશે શું. શુભારંભ એ 3 દિવસીય કાર્યક્રમ છે જેમાં 22, 23 અને 24 એમ 3 દિવસ અલગ અલગ સિંગર્સ અને બેન્ડના લાઈવ કોન્સર્ટ યોજાશે. શુભારંભનું આયોજન અમદાવાદના શિલજ વિસ્તારમાં કરવામાં આવ્યું છે જેમાં 22મી નવેમ્બરે ઈશાની દવે, 23મી નવેમ્બરે જિગરદાન ગઢવી તથા 24મી નવેમ્બરે અઘોરી બેન્ડનો લાઈવ કોન્સર્ટ યોજાશે. અમદાવાદમાં પ્રથમવાર 3 દિવસનો સળંગ કોન્સર્ટ યોજાવા જઈ રહ્યો છે. યુવી ઇવેન્ટ્સના ઓનર અને આ કાર્યક્રમના ઓર્ગેનાઇઝર પાર્થ બારોટનું માનવું છે કે અમદાવાદીઓને ખાસ ગુજરાતનું એક નવું નજરાણું મળે તે માટે આ અલગ પ્રકારના એક કાર્યક્રમનું આયોજન કરાયું છે. અંગેના એનાઉન્સમેન્ટ કાર્યક્રમમાં જિગરદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી સંગીતમાં નવીનતા અને મોડર્નાઇઝેશનનો ટચ લાવનાર જિગરાએ જણાવ્યું કે આ શુભારંભ એ ખરેખર એક નવી શરૂઆત છે. આપણા ગુજરાતીઓના નવા વર્ષના આરંભમાં સુંદર મજાના 3 દિવસના કાર્યક્રમ દરમિયાન મ્યુઝિક, મજા અને મોજ એમ બધાનું ફ્યુઝન મળી રહેશે. ઓર્ગેનાઇઝર પાર્થ બારોટ જણાવે છે કે અમે પ્રથમવાર આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છીએ. અમને સંપૂર્ણ આશા છે કે અમદાવાદીઓ આ કોન્સેપ્ટને જરૂરથી પસંદ કરશે. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર આઈડિયા પાર્થ બારોટનો છે અને તેને ડિઝાઇન મનીષ સિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યો છે. આ 3 દિવસની ઇવેન્ટ દરમિયાન ગુજરાતી ઉપરાંત કાઠિયાવાડી, ઉત્તર ગુજરાતી, રાજસ્થાની, મહારાષ્ટ્રીયન જેવી વિવિધ વાનગીઓનો સ્વાદ પણ માણી શકાશે. આ ઉપરાંત સ્પેશિયલ ફોટો બુથ પણ હશે. સામાન્ય થિયેટરની ટિકિટ જેટલી કોસ્ટમાં તમને, એટલે કે અમદાવાદીઓને, કોન્સર્ટની મજા મળશે. મારી સાથે પાર્થભાઈ છે અને ઇવેન્ટ આખી ગુજરાતી આપણું જે ભાષા છે, આપણું કલ્ચર છે, એના ગીતો છે, ફિલ્મના ગીતો હોય કે લોકગીતો હોય કે નવા ટ્રેન્ડિંગ મોડર્ન ગીતો હોય, એ બધા બસ ગુજરાતી મ્યુઝિક વિશેની જ આપણે જે 3 દિવસ તો સેલિબ્રેશન કરવાના છે, બેઝિકલી એના માટે જ આપણે ભેગા થઈ રહ્યા છીએ. સો દેટ્સ ધ હોલ થિંગ. કેવા પ્રકારનું મ્યુઝિક, કેવા પ્રકારના લોકગીતો અને પ્રેઝન્ટેશન કરશો ખાસ? હું જે મારો શો છે 23rdના છે, આઈ થિંક 3 દિવસનું આયોજન છે. એમાં 3 અલગ અલગ કલાકારો છે અને મારું શનિવારના 23 તારીખના પરફોર્મન્સ છે, જેમાં તમે મારા ફિલ્મના ગીતો તો સાંભળશો પણ મારા જે નવા ગીતો રિલીઝ થયા છે, જે મેં ફોક ફ્યુઝન્સ કર્યા છે નવા મોડર્ન કન્ટેમ્પરરી વેમાં, એ પણ તમને સાંભળવા મળશે. અને બીજી પણ ઘણી બધી સરપ્રાઇઝીસ ગુજરાતીમાં, જે પહેલાં ક્યારેય ન સાંભળી હોય એવી વસ્તુઓ તમને સાંભળવા એ દિવસે મળશે. ડેફિનેટલી, જેમ તમે જોતા હશો કે પંજાબી કલ્ચર બહુ જ પ્રમોટ થઈ રહ્યું છે આજકાલ, એના ગીતો થ્રુ, એની ખાસ કરીને સંગીત થ્રુ જ પ્રમોટ થઈ રહ્યું છે. ઇવન સાઉથ કલ્ચર જે પણ છે, તમિલ, કન્નડ, મલયાલી સોંગ્સ, એ પણ એમની ભાષામાં સોંગ્સ બનાવીને ખાસા બધા પોપ્યુલર થયા છે. સો આઈ ગેસ ગુજરાત એમાં થોડુંક આપણું પાછળ છે. ખાલી ગરબા તરીકે જ આપણે નવરાત્રિ સેલિબ્રેટ કરીએ છીએ, એના તરીકે જ આપણે ઓળખાઈએ છીએ. સો મારી એવી ઈચ્છા છે કે ગુજરાતી એટલે માત્ર ગરબા નહીં, ઘણું બધું આપણી પાસે સમૃદ્ધ વારસો આપણી પાસે છે, જે લોકગીતો જૂના પણ છે, નવા કન્ટેમ્પરરી વેમાં પણ ઘણા બધા ગીતો નવા આવ્યા છે, અને નવી પેઢીએ થી માંડીને બાલથી લઈને ઘણા સિનિયર લોકોએ પણ બહુ જ લોકોએ વધાવ્યા છે ગીતો. તો મારી ઈચ્છા છે કે હવે એ સોંગ્સ આપણે લાઈવ પરફોર્મ કરીએ અને લોકો એને એન્જોય કરે એવી ઈચ્છા છે મારી. જે લગ્નની થીમ પર છે, વેળા મિલનની આવી છે વેળા, કીધા મે માનો ના તેડા રે, જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળા ને લેવા રે, અહીએ હા રખના માથોર કોઈ ના, માંડવે જામ્યા મેળા રે, વેળા મિલનની આવી છે વેળા, કીધા મે માનો ના તેડા રે. થેન્ક યુ સો મચ. હેલો, મારું નામ પાર્થ બારોટ છે. યુવી ઇવેન્ટ્સ મારી કંપની છે અને હું એક ખૂબ જ મોટી ઇવેન્ટ લાવી રહ્યો છું જેનું નામ છે શુભારંભ, જે 3 દિવસનું ફેસ્ટિવલ હશે. આ શુભારંભ ઇવેન્ટ તમે જે 31st પહેલા જ લાવી રહ્યા છો, તો 31st માટેનો કોઈ પ્લાનિંગ કરી કે પછી એ ટાઈમમાં કર્યું તો કેમનું હતું તમારું? હા સર, આ કેવું છે કે એક કલ્ચરલ અને ટ્રેડિશનલ ઇવેન્ટ થશે જેમાં કોન્સર્ટ છે ગુજરાતી, સોરી, જેમાં ગુજરાતી કોન્સર્ટ છે, જે 3 દિવસ 31st માં કેવું છે કે ખાલી પબ્લિક ચીલ કરવા જાય, ખાલી ડાન્સ કરવા આવે, એમાં ડીજે જ ચાલે, એમાં આ ટાઈપની ઇવેન્ટ નોટ પોસિબલ.
એટલે મેં સ્પેશિયલી આ એક નવેમ્બરમાં એક ઇવેન્ટ લાવ્યો છું જેનું નામ શુભારંભ છે. પાસનો શું રેટ હશે અને કઈ વેબસાઇટ પરથી પાસ મળી શકશે? પાસનો રેટ 499 ઓનવર્ડ્સ રહેશે, જેમાં અલગ અલગ ઝોન વાઇઝ એને રેટ્સ રહેશે. અને બુક માય શો, ઓલ ઇવેન્ટ્સ એ બંનેમાં અત્યારે ઓનબોર્ડ થઈ જશે, અને બીજી બે સાઇટ ઉપર ચાલુ છે, એ બી એક બે દિવસમાં ઓનબોર્ડ થઈ જશે. ટોટલ ક્રાઉડ કેપેસિટી 8-10 હજાર ની છે, જેની સામે મેં 1500-2000 ગાડીઓ અને 4000 ટુ વ્હીલર આવે એટલું મોટું પાર્કિંગ આપણે વ્યવસ્થા કરેલી છે. પાર્કિંગ નો ચાર્જ એકદમ નોમિનલ હશે, 20-30 to 50 રૂપિયા ઓનલી. કયા કયા કલાકારો આવશે? કલાકારમાં 22 તારીખે ઈશાની દવે છે, 23 તારીખે જીગરદાન ગઢવી જેને જીગરા કહે છે લોકો, અને 24 તારીખે અગોરી મ્યુઝિક નું બેન્ડ આવશે.